रथ वक्त मुख्य को सांभरो क्या खो मणी रे छे जगा एक दिए ने मोहताज नथी हो तो कदी सुरमो सरी नो रे साहेब नो दरजो छे बहु ऊंचो दरजो ए हई ऊं छे साकी नो ने हाथ सकी नो गागर मही घुघवतो सागर थई सकू छू गागर मही घुघवतो सागर थई सकू छू संसार मां रही ने शायर थई सकू छू नहीं जेवो तो ईश्वर तारो ज अंश छू हूँ नहीं जो तेवो ईश्वर तारो ज अंश छू हूँ हूँ पण अनेक रूपे हाजर थई सकू छू चोरा नो जो कहो तो चोरा नो वंश छू हूँ ईश्वर नथी परंतु ईश्वर नो अंश छू हूँ छे कृष्ण ना सुदर्शन जेवो ज घाट मारो छे कृष्ण ना सुदर्शन जेवो ज घात मारो धारो तो धर्म छू हूँ फेंको तो ध्वंस छू हूँ अमृत थी होठ सौना एठा करी सकू छू अमृत थी होठ सौना एठा करी सकू छू मृत्यु ना हाथ परमा हेठा करी सकू छू अमारी शायरी संजीवनी छे गायल शायर छू पारिया ने बैठा करी सकू छू अमारी शायरी संजीवनी से घायल शायर छू पारिया ने बैठा करी सकू छू एवो ज मारो परिचय छे के शब्दनी आर पार जीवो छू शब्दनी आर पार जीवो छू हूँ बहु धारदार जीवो छू विस्मही निर्विकार जीवो छू सामे पूरे धरार जीवो छू खूब अंदर बाहर जीवो छू खूब अंदर बाहर जीवो छू घूंटे घूंटे शिकार जीवो छू मध्यमा जीव ऊंज ना फायवू हूँ सदा बारो बार जीवो छू मध्यमा जीव ऊंज ना फायवू हूँ सदा बारो बार जीवो छू अरे मंद क्यारे थई न मारी गति मंद क्यारे थई न मारी गति आम बस मार मार जीवो छू सूर्यनी पेठे विस्तरो छू सतत अग्नि पेठे सूर्यनी पेठे विस्तरो छू सतत अग्नि पेठे अपार जीवो छू बाघ तो बाघ सूर्यनी पेठे आगमा फूल बहार जीवो छू हूँ वैसो छू खूब जीवन मा हूँ बहु धोध मार जीवो छू आम घायल छू अदनो शायर पन आम घायल छू अदनो शायर पन शांति शानदार जीवो छू राखे छे एक लागनी मुझने अमीर जेम राखे छे एक लागनी मुझने अमीर जेम हूँ एटले तो आम फरू छू फकीर जेम हूँ एटले तो आम फरू छू फकीर जेम ए शू के बाग माए रही ए असीर जेम ए शू के बाग माए रही ए असीर जेम जंजीर तोड़ी नाखिए आओ समीर जेम मन आपनू छे आपनी मर्जी नी वात छे मन आपनू छे आपनी मर्जी नी वात छे कंचन नी जेम राखो के राखो कथीर जेम मन आपनू छे आपनी मर्जी नी वात छे कंचन नी जेम राखो के राखो कथीर जेम मारा सिवाय कोई नथी आसपास मा मारा सिवाय कोई नथी आसपास मा आ कौन मुझने स्पर्शी रहूं छे शरीर जेम मारा सिवाय कोई नथी आसपास मा आ कौन मुझने स्पर्शी रहूं छे शरीर जेम घर छोड़वानू होय तो छोड़ी बतावीए घर छोड़वानू होय तो छोड़ी बतावीए अरे घर फूंकवानी वात छे आ तो कबीर जेम घर छोड़वानू होय तो छोड़ी बतावीए घर फूंकवानी वात छे आ तो कबीर जेम छे आम तो हजार परंतु ये हाथ क्या छे आम तो हजार परंतु ये हाथ क्या जे दुख मा जे दोस्त थई ने दुख मा रहे दस्तगीर जेम जे दोस्त थई ने दुख मा रहे दस्तगीर जेम मारा सिवाय कौन फरे श्वास नहीं मा मारा सिवाय कौन फरे श्वास नहीं मा भटकू छू हूँ पंथ भूला राहगीर जेम आजे आई नयमा
आज ही आई ना मही चणभंत थती हती, आज ही आई ना मही चणभंत थती हती, आ कौन छे जे आम रहे छे अधीर जेम। अरे घायल नी खेत मा हतो शायर नो बदबदो, घायल नी खेत मा हतो शायर नो दबदबो, गालिब नी जेम आयो गयो पाछो मीर जेम। सामान्य माए रस्से मने रस्से खास मा तारी खुशी, अरे सामान्य माए रस्से मने रस्से खास मा तारी खुशी, रहे तुम गबे ते लिबास मा, आवे न केम गंध निशासा निश्वास मा, आवे न केम गंध निशासा निश्वास मा, तारे वीती छे आकी जिंदगी या कारावास मा। मो सूजना सुधी हतो आधार जेमनो, मो सूजना सुधी हतो आधार जेमनो, ए रोष बिंदु पण गया उड़ी उजास मा। मो सूजना सुधी हतो आधार जेमनो, ए रोष बिंदु पण गया उड़ी उजास मा, सर्गी रहूं छे आंखनी सामेज घर ने, सर्गी रहूं छे आंखनी सामेज घर ने, बैठो छो ठूठवाई हूं घटना न घास मा, अरे अंदर बाहर एम कई ढूंढवाए छे, अंदर बाहर एम कई ढूंढवाए छे, अंदर बाहर एम कई ढूंढवाए छे, लागी छे आग जाने के भीना कपास मा, लागी छे आग जाने के भीना कपास मा, अच्छे नथी नी तकती थी ए थाई छे फलित, अच्छे नथी नी तकती थी ए थाई छे फलित, के छे छता कसूज नथी आ निवास मा, नहीं तो आपंथ के में करी खूटे नहीं तो आपंथ के में करी खूटे नहीं, सारू थयू के आंख मरी गई प्रवास मा, सुखो प्रवेश छे अहीं क्या जई पलारिये, सुखो प्रवेश छे अहीं क्या जई पलारिये, सोसाय छे आकंठ अमारो ए प्यास मा, घायल अमारे बोलू नो तुम कसूज पन, घायल अमारे बोलू नो तुम कसूज पन, अरे बोली जवाय आंख नी उलट तपास मा, घायल अमारे बोलू नो तुम कसूज पन, बोली जवाय आखनी उलट तपास मा, सामान्य माए रस्य मने रस्य खास मा। अमृत भाई आज अत्यार सुधी तमे गजल कविताओ तमे कही जी, એના કઈક પ્રકાર વિશે કહેશો કે આ કઈ પ્રકાર કહેવાય? પેલા સાહેબ, જે હું મુખ્યત્વે પેલી ગઝલ બોલો શબ્દની આરપાર જીવો છું, એ તો મારો પરિચય હતો, અને એને નઝમનુમા ગઝલ કહે છે, એ ભાવ એને શું કહે, નઝમનુમા ગઝલ. અચ્છા, એટલે એમ ગઝલ હોય પણ એ નઝમનુમા હોય, કારણ કે એમાં એક જ વિચાર આવે છે સંજીવભાઈ, એટલે એક જ વિચાર મેં આખી ગઝલમાં મારા પોતાનો પરિચય આપ્યો છે. ત્યાર પછી બે શુદ્ધ ગઝલો છે જેની અંદર આપ જોઈ શક્યા કે શૃંગાર છે, કરુણ છે, મારી વ્યથાઓ છે. હવે ક્યારેક એવું બને છે સંજીવભાઈ કે કંઈક પ્રસંગો બને કે ઘટનાઓ બને, એના પરથી પણ કોઈ પ્રેરણા મળતી હોય છે. દાખલા તરીકે 1944 કે આસપાસમાં મેઘાણીજી સુરતના એક મિસાઈલ હતો, એમાં પ્રમુખ હતા, એની એક પંક્તિ આપવામાં આવે કે હૃદય ભલે થઈ વાર્તા પૂરી પરંતુ સાર બાકી છે. એ અરસામાં અંગ્રેજો આપણને મેનાટોના મારતા હતા, કારણ કે આપણે તે વખતે 46-47માં મુક્ત થયા, આપણને આઝાદી મળી ત્યારે અંગ્રેજોએ અને બીજા દેશો પણ આપણને ટોણા મીણા મારતા કે ભાઈ આવો વિરાટ દેશ આ નિર્વીય પ્રજાથી ચાલશે નહીં. ત્યારે એ આખા જે કંઈ હું વાંચતો એની અસર મારા મગજમાં હતી, અને ભારત શું છે, તો નિર્માલ્ય દેશ નથી, એ આખી આખી વિભાવના એને આ ગઝલમાં ઠાલવવાનો મેં પ્રયાસ કર્યો છે. દાખલા તરીકે હૃદય તૂટી ગયું છે પણ હૃદય ધબકાર બાકી છે, ભલે થઈ વાર્તા પૂરી પરંતુ સાર બાકી છે. તમે છેડી તો જુઓ સેજ મુજ ખંડિત હૃદય વિના,
તૂટેલા તારમાં હે પણ કઈ ઝણકાર બાકી છે. ક્યા વાત હૈ વાહ. ગમે ત્યારે જીવનમાં નવ જીવન લાવી શકું છું. અરે ગમે ત્યારે જીવનમાં નવ જીવન લાવી શકું છું હું. હજુ તો લોહીમાં મારા જીવન ધબકાર બાકી છે. હજી તો લોહીમાં મારા જીવન ધબકાર બાકી છે. મહત્તા છે જીવનને સંકટોથી પાર કરવામાં. મહત્તા છે જીવનને સંકટોથી પાર કરવામાં. કહેતા કે જાપાન ચડી આવ્યું છે અને ફલાણું આવે છે. કેમ મહત્તા છે જીવનને સંકટોથી પાર કરવામાં. ભલે તોફાન બાકી છે, ભલે મજદાર બાકી છે, જીતેલા રક્તથી ઉદ્યાનના વેરાન થાય છે. અમે તો ગુજરાત અમારા રક્તથી સિંચેલો છે કે સિંચેલા રક્તથી ઉદ્યાનના વેરાન થાય છે. પડી કઈ કેટલી આફતો આવી શકે, કેટલા આપણી માથે રાયો થઈ કે પડી કઈ વીજ, પણ મારો હજુ ગુલઝાર બાકી છે. ને મને જો કરવરી તો વિશ્વ જોશે ઉડ્ડયન મારું. ફફરતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે. અને જવાનીના પૂરા બે શ્વાસ પણ લીધા છે ક્યાં ઘાયલ, હજુ કંઈ ત્યાગ બાકી છે, હજુ સ્વીકાર બાકી છે. જવાનીના પૂરા બે શ્વાસ પણ લીધા છે ક્યાં ઘાયલ, હજુ કંઈ ત્યાગ બાકી છે, હજુ સ્વીકાર બાકી છે. કારણ કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. અરે થોડા અમે મુંજાઈ મનમાં મરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. થોડા અમે મુંજાઈ મનમાં મરી જવાના. નિજ મસ્ત થઈ જીવના પૂરું કરી જવાના. નિજ મસ્ત થઈ જીવના પૂરું કરી જવાના. અરે બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાનું? એક સનાતન સત્ય છે કે ખાલી હાથે જ મરવાનું. એક કાવ્યનું સત્ય છે જે એનાથી વિપરીત છે. નહીં, ખાલી હાથે નથી મરવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? અરે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. મનમાં વિચાર શું છે? અવિરામ કઈ દીપક છે પ્રકાશ આંધીઓમાં. પણ પાથરી જવાના. એક આત્મબલ અમારું દુઃખ માત્રની દવા છે. એક આત્મબલ અમારું દુઃખ માત્રની દવા છે. હર જખ્મને નજરથી ટાંકા ભરી જવાના. રે સ્વયં પ્રકાશ સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ. સ્વયં ખીલી જવાના, સ્વયં ખરી જવાના. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠાયરા ઠરી જવાના. અને દુનિયા સુકામ ખાલી અમને, દુનિયા સુકામ ખાલી અમને મિટાવી રહી છે. આ ખોરીયું અમે ખુદ ખાલી કરી જવાના. પછી થોડા પરિવર્તનો આવે છે. આપ જાણો છો પરિવર્તનો તો આવતા રહ્યા છે. સમય હંમેશા પરિવર્તન થતું જ રહે છે. ત્યારે કે કહી છે નેર લીલા ક્યાં કારો કે છે સાકી. કહી છે લહેર લીલા ક્યાં કારો કે છે સાકી. કહું શું કે ચમનમાં કેટલું અંધેર છે સાકી. કહું શું કે ચમનમાં કેટલું અંધેર છે સાકી. અહીં દુઃખ એ છે મોટું સમજમાં ફેર છે સાકી. અહીં દુઃખ એ છે મોટું સમજમાં ફેર છે સાકી. અને તેથી હૃદય સાથે હૃદયને વેર છે સાકી. અહીં દુઃખ એ છે મોટું સમજમાં ફેર છે સાકી. અને તેથી હૃદય સાથે હૃદયમાં વેર છે સાકી. દુઃખી કેવા છીએ એ વાત જમ જાહેર છે સાકી. દુઃખી કેવા છીએ એ વાત જગ જાહેર છે સાકી. છતાં કેવું પડે છે કે પ્રભુની લહેર છે સાકી. અરે ખબર હોતે તિખારા છે તો અશ્રુઓ નહીં લેતે. ખબર હોતે તિખારા છે તો અશ્રુઓ નહીં લેતે. અમોને એમ કે એ મોતીઓની શેર છે સાકી. ખબર નહોતી સમય આ રંગ પણ દેખાડશે અમને. ખબર નહોતી સમય આ રંગ પણ દેખાડશે અમને. હતા જેમાં અમી એ આંખડીમાં ઝેર છે સાકી.
જવાની ને હું વસમાં રાખું તો કેવી રીતે રાખું, જવાની ને હું વસમાં રાખું તો કેવી રીતે રાખું, અચાનક ઉઠતા તો ભાન ની લહેર છે સાકી, કહું તો ક્યાં કહું, કોને કહું જી વાત અંતરની, જગતમાં ધૂમ આજે બુદ્ધિની ચોમેર છે સાકી. જગતની ખાનગી વાતોથી કંટારી ગયો છું હું, જગતની ખાનગી વાતોથી કંટારી ગયો છું હું, મને તું ત્યાં લઈ જા જ્યાં બધું જાહેર છે સાકી. જગતની ખાનગી વાતોથી કંટારી ગયો છું હું, મને તું ત્યાં લઈ જા જ્યાં બધું જાહેર છે સાકી. પરાઈ આસ પર મજબૂર ના કર જીવવા મુજને, દવાના રૂપમાં એ એક ધીમું ઝેર છે સાકી. નહીં મસ્તી, નહીં સાહસ, નહીં પૌરસ, નહીં ઓજસ, અમારી જિંદગીને મોતમાં શું ફેર છે સાકી. એ તારે ભૂલવું ના જોઈએ કે ચૌદે રત્નોમાં સુરા સામિલ ન હો તો ચૌદે રત્નો ઝેર છે સાકી. પરિવર્તન થયું છે મૂલ્યમાં એવું કે બસ તોબા, પરિવર્તન થયું છે મૂલ્યમાં એવું કે બસ તોબા. હતા જે લાખના તે ત્રાણિયાના તેર છે સાકી. કરીએ અન્ય સાથો સાથ, આપણે જીર્ણોદ્ધાર મંદિરનો કરી છે પણ આપણા હૃદયનો નથી કરતા, આપણી ભાવનાઓનો નથી કરતા, એના ઉપર એક આશય છે કે કરીએ અન્ય સાથો સાથ. જીર્ણો યાદ ધાર એનો પણ હૃદય ઘાયલ, તણુ વર્ષો થયા ખંડેર છે સાકી. ચડી આવે યદી કો ભીખો કોઈ હાકી કહાડે છે, અને નથી કઈ પેટ જેવું અન્નકૂટ એને જમાડે છે, અને કરાવે છે મકાનો ખાલી મંદિર બાંધવા માટે. અહીં માનવને મારી લો ઈશ્વરને જીવાડે છે. કરી દે અન્ય સાથો સાથ જીર્ણો ધાર એનો પણ હવે ઘાયલ, તણુ વર્ષો થયા ખંડેર છે. થોડું પૂછવું હતું જી કે આ તમે ગઝલ ને બધું લખો છો કવિતા, જ્યાં સાહેબ તો અમુક ટાઈમે કે અમુક મૂડમાં કે એવું કંઈક ખરું કે અમુક વખતે જ આવે આ મગજમાં આવે ત્યારે તરત લખી લો કે એ વિશે કંઈ કહેશો? જી નહીં, એવું છે સંજીવભાઈ કે દાખલા કે આ તો મારી સાથે વાત કરી તો એક શબ્દ મને એવો મળી જાય કે હું મને એમાંથી પ્રેરણા મળી જાય ખાલી વાતમાંથી. કોઈ આપણે ચાલ્યા જતા એ રસ્તે કોઈ પ્રસંગ જોઈએ, કોઈ દ્રશ્ય જોઈએ, તો પણ આપણને કઈ એક કાવ્ય જેવું એટલે ગઝલ, હું ગઝલ કાવ છું ને ગઝલ મને મળી જાય. પરંતુ ઘણી વખત મેં સંકલ્પ કાવ્યો આપને સંભળાવ્યા એવી રીતે બને, પણ મારી પ્રક્રિયા એવી છે સંજીવભાઈ કે હું કાગળ પેન્સિલ લઈને નથી બેસતો. મને એક ભાઈની આ વાત ઉપરથી વાત આવી કે એક શબ્દ મને ગમી ગયો ને મને એમ લાગે કે મેં આ ગઝલને આના ઉપર લખવા જેવી છે તો હું લખી નાખું છું. એ આખી ગઝલને હું અંદર ઘૂંટાવા દઉં છું અને અંદરથી મને એમ ધક્કો લાગે છે કે હવે તો લખી નાખ. આ પૂર્ણ કંઈક થયું ત્યાર પછી એની પ્રક્રિયા તો ઘડી થોડું મઠાવવું પડે છે, થોડુંક જોવું પડે છે, તો રો મટીરિયલ્સ આવી હોય છે. આ જાતની મારી પ્રક્રિયા છે. એટલે એકવાર બેસો તો સળંગ ગઝલ લખાઈ જાય ખરું? જી ના જી ના, તૈયાર થઈ જાય પછી. એવું નથી સંજીવભાઈ, ગઝલનું એવું છે કે એક શેર છે કે મારા દિલમાં તમે વસતા હતા, તમે મારા દિલમાંથી ચાલ્યા ગયા છો. હવે આ એક તછવું રંગ છે તત્વજ્ઞાનનું. હવે મારે એને તગજુલમાં બેસાડવો હતો કે ગઝલમાં જો કોઈ વાત કરે બે પાત્રો તો આ આ વિચાર મને આવ્યો કે તમે મારા ઘરમાંથી ઉઠીને ચાલ્યા ગયા છો, મારા દિલમાંથી ઉઠીને ચાલ્યા ગયા છો. પણ એને મારે મેં આપને કહ્યું કે ગઝલની ભાષામાં લખવું જોઈએ, નકર તો પેલું નસીહાના પદ થઈ જાય અથવા તો ભજન થઈ જાય. પણ હું એને એવી રીતે મૂકું છું અને મને લગભગ એક બે રાત લાગેલી. અને મારી પાસે અનુભૂતિ હતી, અભિવ્યક્તિ નહોતી. ક્યારેક અભિવ્યક્તિ માટે ફાફા મારવા પડે, શબ્દ વિચાર આવે સંજીભાઈ શબ્દ નથી મળતા, અને એની બહુ કાળજી રાખવી પડે છે. ગયા પોતે, હવે હું એ જ સંભળાવું છું આપ કે ગયા પોતે અને લેતા ગયા રોનક બધી સાથે, પડ્યું છે એમ ઘર જાણે નથી રહેતું કોઈ ઘરમાં, પડ્યું છે એમ ઘર જાણે નથી રહેતું કોઈ ઘરમાં.